ભાત ભાતના ભોજનિયા બનાવ્યા હે ભાતના ભોજનિયા બનાવ્યા હે તમે જમો ને મારા નાથ જુગથી જમણો ये जमो जमुने ये जमो ने जुगनाया धार जुगथी जमरो ये जड़ जमना ने जाड़ी भरी लावियो जड़ जमना ની જાડી ભરી લાવ્યો હે તમે આત્મન કરો ને સુનિર્ષ્યા જુગથી જમાનો જમો જમો ને જુગ નયા ધાર જુગથી જમાડો નરસિંહ મહેતાના સ્વામી સાંભળ્યા નરસિંહ મહેતાના સ્વામી સાંભળ્યા એ મારા વાલે के रंग भरला मारो ये जमो जमो ने जुग नया धार जुगथी जमाड़ो ओ जुगथी जमाड़ो अरे प्रभु आटली विनंती करवा छता पण तमे मारो प्रसाद નથી જમતા પ્રભુ મારો પ્રસાદ જમી લ્યો મારા નાથ હું તો મિલન દેના હાથના બનાવેલા ચોખા ઘીના લાડુ લાવ્યો છું અને ભાવથી તમને પ્રસાદ જમાડવા આવ્યો છું પ્રભુ મારો પ્રસાદ જમી લ્યો પ્રભુ જો સુદામાના તાંદુરમાં સ્વાદ હોય પ્રભુ તો આજ મારા પ્રસાદમાં કેમ સ્વાદ ન હોય પ્રભુ શા માટે મારો પ્રસાદ નથી જમતા પ્રભુ વિદુરજીની ભાજી ખાધી પ્રભુ રામા અવતારની અંદર સબરીના એઠા બોર પણ ખાધા પ્રભુ હું તો તમને પ્રેમથી પ્રસાદ જમાડવા આવ્યો છું મારા નાથ મારો પ્રસાદ જમી લ્યો પ્રભુ અરે આટલી વિનંતી કરવા છતાં પણ તમે મારો પ્રસાદ નથી જમતા પ્રભુ અરે આ પથ્થરની મૂર્તિ આમ લાડુ નહીં જમે તો લાવ તેમના લલાટ પર લાડુ મારું અને સાથો સાથ જળજમનાની દાढ़ी પણ મારું अरे भगतड़ा क्या कर दिया अरे पत्थर की मूर्ति तोड़ दिया अरे भगतड़ा अरे आ लाडू पत्थर की मूर्ति नहीं जमते हैं लाडू तो हमारा जवाब बाबा जमता है साधुड़ा जमता है हाँ पुजारी महाराज तो मारे साचा प्रभुना दर्शन करवा છે प्रभुना दर्शन करवा तो चल मेरे साथ मैं दर्शन कराता हूं चढ़ पे पहाड़ पर बोलिए द्वारकाधीश तो समुद्र फेंको मने सामड़ा मार्ग મળે નહીં ક્યાંય વાર કરો ને તમે જય જય રણ છોડરા ઓહો આજ પાપી રે એ પુજારી મુજને સમુદ્ર ફેંકો મારી વારે આવો દ્વારિકાના નાથ મારી વારે આવો રણ છોડરાય પાપી રે હાજી પાપી રે હે પુજારી મુજને સમુદ્ર ફેંકો કે આજે લાડી લો એ ભગતો આજુ
મારો લાડો કોરે કે આજે લાડીલો એ ભગત આજ મારો ડૂબવા લાગ્યો કે ડૂબવા લાગ્યો ડૂબા ડૂબ લાડીલો એ ભગત આજ મારો ડૂબવા લાગ્યો કે આજે જોજે રે એ ભગત હિંમતું હારતો નહીં કે તારી વારે આવે દ્વારિકાનો ના હાથ જોજે રે એ ભગત હિંમતું હારતો નહીં કે આજે મધુરી એ મુરલીથી ભક્તને કરતો કરું કે ભક્તને લાવું સમુદ્રની બહાર મધુરી એ મુરલીથી ભક્તને કરતો કરું વાહ પ્રભુ તારી લીલાનો કોઈ પાર નથી પ્રભુ આજ સમુદ્રની અંદર ડૂબતો હતો પ્રભુ આજ મને તારી લીધો પ્રભુ અરે મારો પ્રેમીલો ને લાડીલો ભક્ત આજ સમુદ્રની અંદર ડૂબતો હતો તો લાવ ભક્ત માટે આજ સોનાની દ્વારિકા રચાવું સાથોસાથ પાદરની પનિયારીને પાણી ભરવા મોકલી આજ દ્વારકા સુધીનો રસ્તો બતાવું ગોકુળીઓ ગમતો નથી અને ઓલી જમના લાગે ખરી છે પણ મારા વાલા નિહાર વેર જો અરે રે તમે સીત ને કડાયા સાંભળા વા વાયા ને વાદળિયો મજા માયા ને વાદળિયો મજા કોકોળમાં નમકે છે મોન મરવા આવો સુંદર વલા સામળિયા તમે મળવા ના આવો વલા સામળે આવો સુંદર વલા સામળિયા તમે વનમાં તે ગાયો તારતા તમે બળવાડ ના બાણે જ બળવા આવો સુંદર વલા એવી પાદરની પનિહારી તુજને પૂછું મારી બે એમ ક્યું રે નગર ને એ કોણ એના રાજવી રે એ પરદેશી પંખડા તમે સમારા વીર જો ઓલ સામેની
છો સરસ મજાની એવી સોનાની દ્વારકા અને પ્રભુજી કન્યાઓ દ્વારકાની અંદર રાજ કરે છે આઈલા જાવ ધીમે ધીમે ભલે બેન આડી અને વળી રાયની ચોકી ફરે છે તો લાવ જરા ચોકીનું વર્ણન કરું ઓહો એવી આડીને એ વળી રે રાય તારી ચોકી ફરે કેમ કરી મંદિરમાં જવાય કેમ કરી હાડીને અવડી રે રાઈ તારી ચોકી ફરે અરે પ્રડિયાઓ મારે પ્રભુના દર્શન કરવા છે ખુશીથી કરી શકો છો અરે દ્વારકાધીશના ચરણોમાં અજમલના કોટી કોટી પ્રણામ પ્રભુ પધારો ભક્તરાજ પધારો. અરે અજમલ, એક પાપી પૂજારીના કહેવાથી આટલા બધા ગાંડાતુર બની આટલું બધું કષ્ટ વેઠી અહીં સુધી આવવાનું કોઈ કારણ અજમલ? અરે પ્રભુ, હે અંતર્યામી, આપ તો સર્વે જાણો છો પ્રભુ, અને છતાં મને પૂછો છો પ્રભુ. હા ભક્તરાજ, પરંતુ મેં આવો ક્યારેય મારો પરમ ભક્ત ક્યારેય નથી જોયો અજમલ, કે આવી મારી ભક્તિ કરે અજમલ. અરે અજમલ, તને એક પાપી પૂજારીએ કીધું કે આ સમુદ્રની અંદર ભગવાન છે. તે તારા દેહનો વિચાર કર્યા વિના, તે તારા શરીરનો દેહનો વિચાર કર્યા વિના સમુદ્રની અંદર છલાંગ લગાવી અજમલ. ધન્ય છે અજમલ, તારી ભક્તિ ધન્ય છે અજમલ. અરે અજમલ, કહે તો ખરા ભક્તરાજ, અહીં સુધી આવવાનું કોઈ કારણ અજમલ? અરે પ્રભુ, હું તો ક્યારનો નિહાળી રહ્યો છું પ્રભુ કે આપના લલાટ પર તો રુધિરની ધારા વહી રહી છે પ્રભુ. આવા માર તમને કેને માર્યા પ્રભુ? આવો તમારો દુશ્મન કોણ છે પ્રભુ? અરે ભક્તરાજ, આ તો મારો પ્રેમનો પાટો છે અજમલ. મૃત્યુલોકની અંદર એક મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત મારી ભક્તિ કરતો હતો અજમલ. ભક્તિ કરતા કરતા એની શ્રદ્ધા તૂટી ગઈ. મારી મૂર્તિને પથ્થરની મૂર્તિ સમજી લાડુનો ઘા માર્યો. લાડુનો ઘા મારતા પણ સંતોષ ન થયો ને, તો સાથોસાથ જળજમણા કેરી જાડીનો ઘા કર્યો. પરંતુ હે ભક્તરાજ, એ મૂર્તિની અંદર હું સાક્ષાત હાજર હોવાથી એ લાડુ અને એ જળજમણાની જાડી મારા લલાટે લાગી ભક્તરાજ. એટલા માટે જ આજ મેં લલાટે પાટો બાંધ્યો છે ને રુધિરની ધારા વહી રહી છે અજમલ. નહીં પ્રભુ, તે લલાટ પર લાડુ અને જળની જાડી મારનારો બીજો કોઈ નહીં પ્રભુ. હું પોતે જ કાળો માથારો માનવી છું પ્રભુ. મારો આટલો ગુનો માફ કરો પ્રભુ. નહીં ભક્તરાજ, નહીં અજમલ, આટલો ગુનો તારો માફ કરું છું. પરંતુ હે અજમલ, આ તો તારા પ્રેમનો પાટો છે. મેં તને પહેલા જ કીધું ને, આ કોઈ તારો લાડુનો ઘા મારેલો માર નથી અજમલ. આ તો મારા પ્રેમનો પાટો છે. પ્રેમના પાટાને તું સદાય યાદ રાખીશ અજમલ, હું ક્યારેય નહીં ભૂલું. પરંતુ હે અજમલ, જો આજે તે મને લાડુનો ઘા માર્યો ન હોત ને, તો તું અહીંયા ન હોત અજમલ. અરે અજમલ, તે આજે લાડુનો ઘા મારી એટલા માટે તો મને લલાટે લાગ્યું. એટલા માટે તો આજે મેં સોનાની દ્વારિકા તારા માટે રચાવી અજમલ. આટલું બધું તપ કરી, આટલું બધું અઘોર તપ કરી અહીં સુધી આવી, અહીં આવવાનું કારણ અજમલ? હા